ડીસા અને જૂના ડીસા વચ્ચે દિવસ દરમિયાન હજારો લોકો અવરજવર કરે છે, ત્યારે શહેરના રાજપુર વિસ્તારમાંથી પસાર થતા જૂના ડીસા રોડ પર પાણી ભરાઈ જવાના લીધે સર્જાયેલી પરિસ્થિતિ રાહદારીઓ અને સ્થાનિક રહીશો પરેશાન થઈ ઉઠ્યા છે. ડીસાના રાજપુર વિસ્તારમાં આવેલા રાજપુર પાંજરાપોળ નજીક મુખ્ય માર્ગમાં વરસાદી પાણી ભરાઈ જતા અહીંથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ ડીસા અને જૂના ડીસાને જોડતો મુખ્ય માર્ગ છે અને માર્ગ પરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે, પરંતુ અત્યારે વરસાદના લીધે આ માર્ગ પર ઘૂંટણ સુધી પાણી ભરાઈ જવાના લીધે સ્થાનિક લોકોને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાને લઈ સ્થાનિકોએ ડીસા નગરપાલિકા સામે રોષ વ્યક્ત કરતા ચીમકી ઉચ્ચારી છે કે આગામી સમયમાં આ સમસ્યાનું સમાધાન લાવવામાં નહીં આવે તો આ વિસ્તારના લોકો દ્વારા ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. છેલ્લા એક મહિનાથી આ રાજપુર જૂના ડીસા માર્ગની પાંજરાપોળની બાજુમાં જે પાણી ભરાય છે એ અમને લોકોને ખૂબ નડતરરૂપ થાય છે અને ગંદુ પાણી આનાનો કોઈ નિકાલ નથી થતા. અમે ઉપર મામલતદારશ્રી સાહેબને, પછી એસડીએમ સાહેબને, પછી આરોગ્ય વિભાગને બધાને જાણ કરી છે, પણ એના વિશે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. અમારા રાજપુર ગામના અને આ બાજુ જૂના ડીસા પણ જે પણ લોકો જાય છે બધાને હેરાનગતિ છેલ્લા એક મહિનાથી થાય છે. આ પાણી છેલ્લા રક્ષાબંધનથી જ્યારે વરસાદ ચાલુ થયો ત્યારનું પાણી ભરાય છે. આજે ભાદરવી પૂનમ આવી ગઈ છે, આવતીકાલે ભાદરવી પૂનમ થાય છે, ત્યાં સુધી હજુ અમે બહુ હેરાન થઈએ છીએ. કોઈ આનું તંત્ર કોઈ નિકાલ લાવતો નથી. નગરપાલિકામાં પણ અમે આની રજૂઆત કરી છે અને ગામ લોકોને પણ અમે બધા ભેગાથી આની વિશે કેટલું કહ્યું છે ઉપર લેવલે, પણ કોઈ અમારું સાંભળતું જ નથી. અને આ ગંદુ પાણી જે આવે છે એ લોકોની તબિયતના અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે, અને આનો પાણી નિકાલ જો ખેતીમાં થાય ગંદા પાણીનો તો ખેતીનો પણ નાશ થાય છે. આ અમારે ડીસાથી રાજપુર થઈને જૂના ડીસા જવાનો મુખ્ય માર્ગ છે અને અહીંયા આગળ રાજપુર પાંજરાપોળનું રાજપુર પાંજરાપોળમાંથી પાણી અહીંયા આગળ ભરાય છે, તો આ અમને અહીંયા આગળ જવા માટે ખૂબ તકલીફ પડે છે. તો ડીસા નગરપાલિકાને અને રાજપુર પાંજરાપોળને અમારી વિનંતી છે કે આ પાણીનો નિકાલ કરાવે, અને પાણીના અંદર એટલા ખાડા પડી ગયા છે કે જેથી કરીને અમારે રાતના કે સવારના જવું હોય તો અમારે તકલીફ થાય છે. અહીંયા આગળ બધા ઊભા રાખીને બાઇક ટોર્ચિંગ કરીને લઈ જવા પડે છે, તો એમને નમ્ર વિનંતી છે કે આ પાણીનો તરત ને તરત નિકાલ કરાવે, નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અમે ચાલવા માટે તૈયાર છીએ.